હવે જો આજનો જે ટોપિક છે એમાં આપણે ખાસ કરીને હાલ જે જેડબલ ની જે એક્ઝામ લેવાય છે એની જે નવી પેટર્ન આવી છે એના વિશે ખાસ ચર્ચા કરવાની છે। તો જે ઘણા વિદ્યાર્થી મિત્રો છે એના માટે આ જે મેથ્સ માં છે ને જે ખરેખર જેડબલ ની એક્ઝામ આપવા માંગે છે અને એની તૈયારી પણ સાથે સાથે કરે છે તો એના માટે આ વિડિયો છે ખૂબ જ મહત્વનો હશે। કારણ કે આના અંદર આખી આપણે પેટર્ન શું છે પેપર સ્ટાઇલ શું છે એની એપ્લિકેશન કઈ રીતે કરવાની આવે છે એની ચર્ચા થશે। જો જે જૂની જે પેટર્ન હતી હવે આ 2021 માં તમે જે એક્ઝામ આવશો એમાં ચેન્જ થઈ ગઈ છે સમજો। તો એ ચેન્જ એટલા માટે કરી છે કે હાલ જે કોરોનાના જે કેસો છે એ વધતા જાય છે એની જે સ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને આખી એક પેટર્ન બનાવી છે। જે ડબલી મેન જે પરીક્ષા લેવાય છે મેન પછી તો એડવાન્સ પરીક્ષા આવે છે એ તમને દરેકને ખ્યાલ હશે। તો ચાલો એની વાત કરી આપણે તો કે જે જેડબલ ની જે એક્ઝામ છે એ પહેલા આપણને ખબર હશે કે એ ગ્રુપ વાળા માટે હોય છે જેને મેથ્સ કેમેસ્ટ્રી અને ફિઝિક્સ ત્રણ સબ્જેક્ટ એના ઉપર જેડબલ ની એક્ઝામ લેવાતી હશે। જેડબલ ની એક્ઝામ છે એ બે તબક્કામાં હોય એટલે કે પહેલા આવે મેન જેડબલ મેન લેવાય સમજો પહેલા લે છે નિવાસે જેડબલ મેન અને એના માર્કિંગ એના સ્કોરિંગ ઉપરથી બીજી જે પરીક્ષા લેવાય છે જેડબલ એડવાન્સ અને જેડબલ એડવાન્સ છે એમાં તમારો જે સ્કોર હોય એમાં તમારા જે પર્સન્ટાઇલ રેન્ક હોય એ અનુસાર તમને દેશની જે મોટી મોટી જે એન્જિનિયરિંગ સંસ્થાઓ છે જે આઈઆઈટી છે એનઆઈટી છે આ બધી સંસ્થાઓ છે એમાં તમને એડમિશન મળે છે અને આ બધી જે છે કેન્દ્ર સેન્ટ્રલ લેવલની અને ખૂબ જ પ્રતિષ્ઠિત સંસ્થાઓ જેમ કે આઈઆઈટી આઈટીઆઈ ને આઈઆઈટી અને આઈટીઆઈમાં ઘણો બધો ફેર છે। આઈઆઈટી વસ્તુ અલગ છે અને આઈટીઆઈ અલગ છે એટલે આ બંને વચ્ચે કન્ફ્યુઝન ન થવું જોઈએ ઘણા બધા એક સમાન સમજતા હોય છે સમજ। હવે જો હાલ જે જેડબલ ની જે પેટર્ન છે 2021 માટે ચેન્જ થઈ ગઈ છે। પહેલા તો હું તમને એ જણાવી દઉં કે જે જેડબલ ની એક્ઝામ આપવા માંગે છે જે મિત્રો એમને ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું હોય છે કે જે જેડબલ ની સાઇટ ઉપરથી આપણે ભરી શકીએ છીએ એ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે 16 ડિસેમ્બર 2020 થી સ્ટાર્ટ થઈ ગયું છે ક્યાં સુધી તો કે 16 જાન્યુઆરી 2021 એટલે કે એની છેલ્લી ફોર્મ ભરવાની જે તારીખ છે એ 16 જાન્યુઆરી 2021 છે અને જે ચલણ ભરવાનું હોય ચલણ એટલે કે જે પરીક્ષા ફી એ પરીક્ષા ફી છે એ તમે 17 જૂન 2021 સુધી ભરી શકો છો ત્યાં સુધીમાં બધી જે એપ્લિકેશન છે એ ભરવાનો એ સમયગાળો તમને આપી દીધો છે। હવે સમજો આ વખતે જે જેડબલ એક્ઝામ યોજાશે 2021 માં એ 4 તબક્કામાં યોજાશે અને આ સૌથી મોટો તમારા માટે ફાયદો સમજો જે વિદ્યાર્થી આ પરીક્ષાની તૈયારી કરે છે તો એ જેડબલ ની પરીક્ષા 4 વખત આપી શકે સમજો એમાં ડેટે આપી દીધી છે તમને અને એ સેશન પણ આપી દીધા છે કે જો પહેલી જે જેડબલ ની પરીક્ષા યોજાશે એ ફેબ્રુઆરી મહિનામાં યોજાશે અને એની તારીખ છે 23-26 ફેબ્રુઆરી 2021 આ પહેલો તબક્કો બીજી જે જેડબલ ની પરીક્ષા યોજાશે એ માર્ચ મહિનામાં યોજાશે જે છે 15-18 માર્ચ 2021 એની વચ્ચે પરીક્ષા લેવામાં આવે ત્રીજી જે છે એ એપ્રિલ મહિનામાં આવશે જેડબલ ની પરીક્ષા અને ચોથી જે છે એ મે મહિનામાં આવશે ટૂંકમાં જેડબલ ની પરીક્ષા 4 વખત લેવામાં આવશે। હવે જે વિદ્યાર્થી આ પરીક્ષા આપવાની હોય એ 4 વખત પરીક્ષા આપી શકે તો કોઈ પ્રશ્ન થાય સાહેબ ચારે 4 વખત પરીક્ષા આપવી ફરજિયાત છે તો કે ના તમે એક પરીક્ષા આપી શકો બે આપી શકો ત્રણે આપી શકો અને ચારે આપી શકો આ રાખવા પાછળનું કારણ શું કે ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારની જે હાલની પોઝિશન છે કોરોનાની સ્થિતિના આધારે એના અભ્યાસ પર અસર પડી હશે તો એને ધ્યાનમાં રાખીને આ તબક્કામાં પરીક્ષા યોજવાનું નક્કી થયું છે એટલે માની લો કોઈ વિદ્યાર્થી છે ક્યારે ક્યારે વખત પરીક્ષા આપે છે માની લો ચારે ચાર પરીક્ષા વિદ્યાર્થીઓ આપે છે તો ઈ પરીક્ષામાં એક એક્ઝામ્પલ તરીકે હું એમ કહું કહું કે પહેલી વાર પરીક્ષા આપે એમાં 70 પીઆર મળે છે ઉદાહરણ તરીકે બીજામાં આપે છે તો એમાં 80 પીઆર મળે છે ત્રીજામાં આપે છે તો એમાં 60 પીઆર આવે છે રિઝલ્ટ અને ચોથા તબક્કામાં એને 82 પીઆર આવે છે આ ચારે ચાર રિઝલ્ટ વિદ્યાર્થીને આવ્યા
એટલે કે 82 પીઆરસી તમારું મેરિટ થયું એટલે કહેવાનો મતલબ શું કે તમને 4 વખત ચાન્સ આપશે જેડબલી તમને 4 વખત પરીક્ષા આપવાનો ચાન્સ આપશે મેક્સિમમ ઈ 4 માંથી તમે જેમાં સૌથી વધારે ટકા લાવશો જેમાં સૌથી વધારે માર્ક્સ લાવશો એ તમારા મેરિટ માં ગણાશે એટલે આ તો ફાયદો જ છે કે તમને 4 ચાન્સ મળશે માની લો પહેલા ચાન્સ માં તમને એવું લાગ્યું કે પેપર ખરાબ ગયું છે બીજો ચાન્સ આપો ત્રીજો ચાન્સ આપો ચોથી વાર પરીક્ષા આપશો તો એ 4 વખતની જે પરીક્ષા થઈ તમારી એમાં સૌથી વધારે જે મેરિટ હશે એ તમારું અંદર કેલ્ક્યુલેશન કરવામાં આવશે હવે તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે જ આ સિલેક્ટ કરવાનું આવશે સમજો કે તમે જ્યારે ઓનલાઈન એપ્લાય કરશો ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે તમને પૂછશે સમજો કે તમે પહેલા સત્રમાં જે પરીક્ષા આપવા માંગો છો કે જે ફેબ્રુઆરીમાં લેવાશે તો અહીંયા તમારે ટિક કરવાનું ઈ ટિક કરશો એટલે ફી અંદર આવશે સમજો જે ફીનું માળખું એવું છે કે જનરલમાં આવતા હોય ઓપન કેટેગરીમાં આવતા હોય બક્ષી પંચ ઓબીસી માં આવતા હોય કે ઈડબ્લ્યુએસ માં આવતા હોય એમાં છોકરાઓ માટે જે ફી છે 650 રૂપિયા છે અને છોકરીઓ માટે જે ફી છે 325 રૂપિયા છે જે છોકરી જનરલ ઓબીસી ઈડબ્લ્યુએસ માં આવતી હોય એવી જ રીતે જે એસટી કે એસટી માં આવતી હોય આવતા હોય અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ તો એમાં જે છોકરાઓ માટે જે ફીનું માળખું છે 325 રૂપિયા છે અને ગર્લ્સ માટે જે છે 325 રૂપિયા છે બંને માટે સરખું છે એટલે તમે જ્યારે ઓનલાઈન એપ્લાય કરશો ત્યારે તમને બધા ઓપ્શન ખુલશે કે તમે જે ડબલની પરીક્ષા આ 4 લે છે એમાંથી તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો માની લો કોઈ લેવું હોય મારે જે ડબલની પરીક્ષા એક જ વાર આપવી છે પણ મારે ડાયરેક્ટ મે માં આપવી છે તો અહીંયા સિલેક્ટ કરી શકો સમજો અહીંયા 4 ઓપ્શન માંથી માની લો અંદર આ સિલેક્ટ કરે મારી પરીક્ષા મે માં લેવી છે આગળની ત્રણેય પરીક્ષા નાખવી નથી કોઈ ચાલે કોઈ વિદ્યાર્થી એવો હશે કે 4-4 માં ટિક કરે એટલે 4-4 પરીક્ષા દેવી છે કોઈ ચાલશે કોઈ વિદ્યાર્થી એવું કરે કે મારે પહેલા સેશનની પરીક્ષા દેવી છે સમજ અને ત્રીજા સેશનની દેવી છે કોઈ ચાલે ખ્યાલ આવે છે કે અને પછી એક ઓપ્શન છે તમારી પાસે તો ઘણા બધા તમારી પાસે ઓપ્શન તમને આવ્યા છે કે તમે માની લો કે ફેબ્રુઆરીમાં જેડબલની પરીક્ષા આપો છો તમે જ્યારે આ ઓનલાઈન ફોર્મ ભર્યું ત્યારે તમે ફેબ્રુઆરીમાં પરીક્ષા આપવાનું સિલેક્ટ કર્યું આ ત્રણેય સિલેક્ટ કર્યા નથી તમે ફેબ્રુઆરીમાં પરીક્ષા આપશો હવે ફેબ્રુઆરીમાં પરીક્ષા આપશો એટલે હવે જે પરીક્ષા માર્ચમાં યોજાશે તો ફેબ્રુઆરીની પરીક્ષા પતી ગઈ એના પછી માર્ચમાં જે પરીક્ષાની યોજાવાની છે જેડબલની તો એના માટે તમને ફરીવાર આ સાઇટ ખુલશે કઈ તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું હોય એ ફરીવાર સાઇટ છે ઓપન થાય તો એમાં તમે ફરીવાર તમે માર્ચમાં આપવા માંગો છો ટિક કરી નાખો તો માર્ચમાં પરીક્ષા આપવા મળશે ખ્યાલ આવે છે કે પછી માર્ચની પરીક્ષા પતે અને કોઈ એવું થાય તો મારે એપ્રિલમાં આપવી છે કોઈ ચાલે માર્ચની જેવી પરીક્ષા પતશે જે ડબલની પછી થોડાક સમય પૂરતી આ સાઇટ ઓપન થશે એ તમને સમયગાળો આપી દેશે તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે કે આ સાઇટ છે આટલા સમયગાળા માટે ખુલી છે કે જે વિદ્યાર્થીઓને માર્ચમાં એપ્રિલમાં જે એપ્લાય કરવા માંગે છે એપ્રિલમાં એમને પરીક્ષા આપવી છે તો એ આપી શકે એવી જ રીતે એપ્રિલની પરીક્ષા પતી જાય પછી આવશે મે માટે લાસ્ટ ચાન્સ કે જે વિદ્યાર્થીઓ એપ્રિલની પરીક્ષા દઈ કે હવે એમને એમ લાગે કે મારે મે ની આપવી છે કોઈ ચાલે એપ્રિલની પરીક્ષા લેવાઈ જાય પછી મે ની પરીક્ષા માટેનું આવેદન બહાર પાડે ઓનલાઈન કે જેમાં તમારે બીજું કંઈ ફોર્મ ભરવાનું આવે આ ચોથા સેશન માટે ટિક કરી મે ની પરીક્ષા આપશો અને એમ જે ફી લાગુ પડતી હોય 650 કે 325 કે જે જે હોય ભરવાની થાય એટલે એ વસ્તુ ખાસ સમજો ફી માં કઈ રીતના હોય હું તમને સિમ્પલ સમજાવું કે 4 ચાન્સ છે 4 વખત પરીક્ષા લેવડાવવાની છે તમે 4 વખત પરીક્ષા આપી શકશો જો એવું ફરજિયાત નથી કે તમારે 4-4 વખત આપવી આ તમને એક રસ્તો આપ્યો છે સારામાં સારો કે તમે 4 વખત ચાન્સ મળે તમને કહેવાનું એમાં કોઈ વિદ્યાર્થી 4-4 વખત પરીક્ષા આપવા માંગે છે તો એને કેટલી ફી ભરવાની સમજો માની લો કે છોકરો હશે તો છોકરાની ફી કેટલી છે 650 રૂપિયા તો 650 ગુણ્યા 4 એટલે 6 × 6 = 2400 અને 200 એટલે કે 2600 એને 2600 રૂપિયા ટોટલ ફી ભરવાની થશે
ડેબિટ કાર્ડ હોય ક્રેડિટ કાર્ડ હોય એમાંથી કુલ કેટલી એફી ભરવાની થશે 2600 રૂપિયા કારણ છે કે ચારે ચાર વખત પરીક્ષા આપવા માંગે છે ખ્યાલ આવે છે એટલે ચારે ચાર વખત પરીક્ષા આપવા માંગે છે હજી એક તમારી પાસે રસ્તો કયો કે માની લો કે તમે ચારે ચાર વખત પરીક્ષા માટેની ફી ભરી દીધી ચાલો કોઈ વિદ્યાર્થી એવું કરે છે કે ઈ પહેલી બે સેશનની પરીક્ષા આપે છે હવે એને એવું લાગે છે મારે આપણે નથી આવવું તો શું પહેલા બે સેશનની પરીક્ષા આપી દીધી એટલે કે ફેબ્રુઆરી માર્ચની પરીક્ષા એ આવી હવે એવું કહે છે મારે આપણે નથી આવવું તો એનો રસ્તો છે કે જ્યારે માર્ચની પરીક્ષા પતે એટલે ત્યારે આવેદન પત્ર ખુલશે એટલે ફરીવાર આ સાઇટ ઓપન થશે ત્યારે તમારે તમને એ પણ ઓપ્શન આપે કે તમે આ બેને કેન્સલ પણ કરી શકો કે જે તમે શરૂઆતમાં સિલેક્ટ કરી નાખ્યું હતું ચારે ચાર એમાં તમે બે વાર આપી દીધી પરીક્ષા અને તમારે એવું થાય છે કે મારે આ બે તબક્કાની પરીક્ષા નથી દેવી તો શું થશે કે તમારે માર્ચની પરીક્ષા જેવી પતે એટલે તરત જ ઈ સાઇટ ઉપર જવાનું રહેશે અઠવાડિયે જેટલો સમયગાળો આપે છે અને એમાં એપ્રિલ અને મે ની જે પરીક્ષા અંદર તમે ટિક કરેલી હોય તમારું ફોર્મ જ ખુલશે એમાં તમારે ટિક માર્ક કાઢી નાખો એટલે આ તમે દૂર કરી નાખશો એની જે ફી થતી હોય કેટલી થાય તો કે આની અડધી થશે ને 1300 રૂપિયા તમે 2600 રૂપિયા ફી ભરી દીધી અને ફેબ્રુઆરીની પરીક્ષા આવી તમે ગેરહાજર રહ્યા તો પાછું રિફંડ નહીં મળે ઈ પરીક્ષાનું હોલ ટિકિટ આવે ઈ પહેલા જ તમારી સાઇટ ઉપર જે ફેબ્રુઆરીની પરીક્ષા નથી દેવી તો એમાંથી ટિક માર્ક કાઢી નાખો તમારા ફોર્મમાં એટલે એટલી ફી તમને પાછી રિફંડ મળી જાય ફોર્મ ભરી ગયા પછીની વાત કરું ખ્યાલ આવે છે એટલે ઈ વિદ્યાર્થી ક્યાં સેશનમાં છે પરીક્ષા આપી શકે નાનો ફાયદો શું થાય કે માની લો કે કોઈ વિદ્યાર્થી છે એને હાલના જે સમયગાળો ચાલે છે કોરોનાની જે સ્થિતિ ચાલે છે એમાં બરાબર તૈયારી નહીં થઈ હોય તો એનો કહેવાનો મતલબ ચાર ઓપ્શન આપશે આ ચાર લાઇફલાઇન કહેવાય તમારા માટે જે ખરેખર ગંભીરતાથી તૈયારી કરે છે એના માટે ચાર લાઇફલાઈન હોય ચાર ચાન્સ આપ્યા જેડબલ્યુ વાળે કે ચાર વખત તમે પરીક્ષા આપો ચારમાંથી જેમાં વધારે માર્ક્સ આવે એ તમારા મેરિટમાં ગણાશે એટલે હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું કે તમારે ફિઝિક્સનું 100 માર્ક્સનું પેપર આપવાનું છે ફિઝિક્સનું પેપર 100 માર્ક્સનું તમારે લેવાનું છે ઈ પેપર તમારે 4 વખત લેવામાં આવશે હવે કોઈ નેવો અમુક છે હોશિયાર એવું વિચારે છે કે ચારે ચાર વખત પરીક્ષા લેશે તો ઈ પરીક્ષાના પેપર સરખા હોય તો કે ના પેપર નહીં તમે જ્યારે પરીક્ષા આપશો અને એક હા સૌથી અગત્યની વસ્તુ એ કે આ જે પરીક્ષા છે એ આપણા જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ગુજરાતીમાં જ હશે પણ આખી પરીક્ષા છે કોમ્પ્યુટર બેઝ હશે એટલે કે ઓનલાઈન પરીક્ષા તમારે જે તે સ્થળ ઉપર તમે જશો તો અહીંયા આખું કોમ્પ્યુટર સેન્ટર હશે સમજો કોઈ અંદર તમારે સેન્ટર પર પસંદ કરવાના આવે ઓનલાઈન ફોર્મ ભરશો એટલે અમદાવાદ રાજકોટ કે જે તે તો એ સેન્ટર ઉપર તમે જાઓ ને એટલે તમારે આ પરીક્ષા ઓનલાઈન આપવાની રહેશે જેડબલ્યુ સમજો ઈ ઓનલાઈન પરીક્ષામાં તમને ફક્ત એક કાગળ એક પેન અને સામે કોમ્પ્યુટર કોમ્પ્યુટરમાં તમને પ્રશ્ન ફ્લેશ થશે એટલે પ્રશ્ન દેખાશે સમજો હવે એમાં તમારે કોમ્પ્યુટરમાં જ તમારે જે છે જવાબ લખવાના છે એટલે તમને કોઈ પેપર આપવામાં આવશે નહીં તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે એનો જે તે સમયગાળો હોય એ સમયગાળામાં ખ્યાલ આવે છે કે હવે આગળ વધીએ આપણે તો કહેવાનો મતલબ શું કે જ્યારે તમે ચાર વખત પરીક્ષા આપો છો આપણે અહીંયા હતા હું તો ફિઝિક્સનું પેપર ચાર વખત લેવાનું છે ચારે વખત પેપર અલગ અલગ હશે સમજ એ ચારમાંથી તમે જેના વધારે માર્ક હશે ને તમારા મેરિટમાં આવે કેટલું સરળ પડી ગયું તમારે ચાર વખત પેપર દેવાનું ચાર ચાન્સ મળ્યા એ ચારમાંથી જેનું વધારે માર્ક હશે એ તમારે ગણાશે ખ્યાલ આવે છે એટલા માટે જે વિદ્યાર્થીઓ સતત ગંભીરતાથી તૈયારી કરે છે એના માટે સારામાં સારો મોકો કહેવાય આ જે નવી પેટર્ન આવી ખ્યાલ આવે છે કે એમાં તમને ચાર વખતથી ચાન્સ મળશે પરીક્ષા આપવા હવે આપણે વાત કરશું એની પેપર સ્ટાઇલ
તો તો પેપર સ્ટાઇલ એ તમારા માટે ખૂબ જ સરળ બનાવી દીધી છે. જે ડબલ ની હવે જે નવી પેટર્ન આવશે, તમે 2021 માં પરીક્ષાઓ આપશો ચાર વખત, કઈ બધાની જે પેપર પેટર્ન સિસ્ટમ આવશે ઈ સમજવા જેવી છે. જો ઈ એકદમ સરળ બનાવી દીધી છે તમારા માટે. ત્રણ સબ્જેક્ટ ફિઝિક્સ કેમેસ્ટ્રી મેથ્સ. હવે જે ત્રણેય સબ્જેક્ટ છે ઈ ત્રણેય સબ્જેક્ટ ના 100-100 માર્ક્સ હોય, એટલે કુલ JEE નું પેપર કેટલા નું આવશે તો 300 માર્ક્સ. કુલ JEE નું પેપર આવશે 300 માર્ક્સ. ઈ 300 માર્ક્સ ના પેપર માં કુલ પ્રશ્ન કેટલા હશે? 90. કેટલા? કુલ 90 પ્રશ્ન, એના માર્ક્સ કેટલા? તો કે 300 માર્ક્સ. સમજજો બરાબર. હવે આ માની લો કે આજે ફિઝિક્સ નો અંદર વિભાગ આવે, તમે જેવું કોમ્પ્યુટર માં JEE નું પેપર ખુલશે ને, એટલે આ ત્રણે ત્રણ ના પ્રશ્ન આવી ગયા છે. એમાં પેલો ફિઝિક્સ નો વિભાગ હોય, પછી કેમેસ્ટ્રી ના પ્રશ્નો હોય, મેથ્સ ના પ્રશ્નો હોય, ત્રણેયના ત્રણેય સબ્જેક્ટના કુલ 30-30 પ્રશ્ન હશે. કેટલા? 30-30. અને 30 છે એટલે કુલ પ્રશ્નની સંખ્યા કેટલી થઈ? 90. હવે એમાં પણ તમને બે ઓપ્શન આપે છે. તમારી ઉપર ફિઝિક્સ નું જે પેપર છે તો એમાં સેક્શન હશે, સેક્શન A અને સેક્શન B. સેક્શન A છે એમસીક્યુ ટાઈપના પ્રશ્નો હશે, એટલે કે ફિઝિક્સના ટોટલ 30 પ્રશ્નો છે. ઈ 30 પ્રશ્નોમાંથી સમજો 30 પ્રશ્નોમાંથી 20 એમસીક્યુ હશે. 20 કેવા હશે? એમસીક્યુ. અને બાકીના જે 10 પ્રશ્નો જે છે ઈ 10 પ્રશ્નોમાં તમને ઓપ્શન નહીં આપે, એ બી સી ડી ઓપ્શન નહીં આપે, પણ તમને ખાલી જગ્યા આપશે. માની લો કોઈ દાખલો આપશે, ઈ દાખલો તમારે ગણવાનો, એનો જે જવાબ આવે એ એના અંદર લખવાનો. ખાલી ન્યુમેરિકલ વેલ્યુ લખવાનું થશે, પછી એવો તમને કોઈ પ્રશ્ન નહીં પૂછે કે આની સમજૂતી આપો, તો તમારે ટાઈપિંગ કરીને સમજૂતી નથી આપવાની. તમને સિમ્પલ આજે 10 સેક્શન બી માં જે 10 માર્ક છે એમાં તમને 10 પ્રશ્નો પૂછશે ખાલી જગ્યા. ઈ દાખલા એવો ખ્યાલ આવે છે કે હું એક સિમ્પલ સમજાવું કે આજે 10 જે પ્રશ્નો છે એમાં કેવા પ્રશ્નો પૂછે, તો કે તમને સિમ્પલ એમ પૂછે કે બળનું પારિમાણિક સૂત્ર જણાવો, સોરી, અથવા તો એમ કે બળનો એકમ ખાલી જગ્યા છે. સિમ્પલ તો એનો શું હોય? ન્યૂટન. એટલે તમારા અંદર ટાઈપ કરવાનું ન્યૂટન. આ તો એક પ્રકારે શબ્દોમાંથી, પણ અહીંયા તો તમને દાખલા જ પૂછશે કે કોઈ દાખલો આપેલો હોય કે એક પદાર્થ છે એનું દળ 20 કેજી છે, એને 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રવેગથી ગતિ કરાવવામાં આવે તો એના ઉપર કેટલું બળ લગાડવું જોઈએ? તો કે F બરાબર M ઇન્ટુ A. M એટલે 20, A એટલે 10, તો એનો ગુણાકાર 200 ન્યૂટન. તો અહીંયા તમારા અંદર લખવાનું 200. લી તમે અંદર જવાબ અંદર એડ કર્યો. એવા 10 પ્રશ્નો હશે. અને એમાંય તમને મિત્રો એક સરળ રસ્તો કરી દેશે કે 10 માંથી તમારે કોઈ પણ 5 ગણવાના. સમજો, આજે 10 માર્ક્સ છે, આ તો 20 તો ફરજિયાત છે. હું આ એકની વાત કરું છું કે બધાયમાં સેમ જ રહેશે. આપણે ફક્ત અત્યારે કોની વાત કરીશું? ફિઝિક્સની. કે ફિઝિક્સના જે 30 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે એમાંથી 20 પ્રશ્નો ફરજિયાત એમસીક્યુ હશે. ઈ સેક્શન એ હશે એના કે જે એમસીક્યુ વાળા પ્રશ્નો હશે. બાકીના જે 10 પ્રશ્નો રહ્યો એ 10 પ્રશ્નમાં તમારે પાસા કોઈ પણ 5 લખવા. એટલે એનો મતલબ શું થયો કે ફિઝિક્સના કુલ પ્રશ્ન તમારે કેટલા લખવાના? તો કે 25. ખબર પડે છે? એ જ રીતે કેમેસ્ટ્રીના કેટલા? તો કે 25. મેથ્સના કેટલા? તો કે 25. એટલે કુલ પ્રશ્નો કેટલા તમારે લખવાના છે? તો કે 75. એટલે કે 90 જે ટોટલ પ્રશ્નો હશે એ 90 પ્રશ્નોમાંથી તમારે 75 પ્રશ્ન એટેન્ડ કરવાના પેપરમાં. તમારે જે પેપરમાં લખવાના છે પ્રશ્નોના જવાબ એ 90માંથી 75 પ્રશ્ન આવશે એટેન્ડ કરવાના. અને એ ખાસ સમજવાનું કે તમને પ્રશ્નો છે પસંદ કરવાના કે છે શેમાંથી કે છે, તો કે સેક્શન બી તમને આપશે 10-10 માર્ક્સના જે ક્વેશ્ચન, એટલે કે 10 ક્વેશ્ચન ટૂંકમાં, એ 10 ક્વેશ્ચનમાંથી કોઈ પણ 5 ગણવાના. અને આનો બીજો ફાયદો એ કે જે નેગેટિવ માર્કિંગ હોય ને, નેગેટિવ માર્કિંગ ઈ ફક્ત સેક્શન એ માટે હશે, એટલે કે જેટલા તમે એમસીક્યુ વાળા પ્રશ્નો ટીક કરશો ઈ ખોટા પડે તો નેગેટિવ માર્કિંગ કેલ્ક્યુલેશન માં આવશે, એટલે કે નેગેટિવ માર્ક ગણાશે. આપણે ખબર છે એક પ્રશ્ન ખોટો પડે કે એક માર્ક છે નેગેટિવ થાય,
तो ई आ एमसीक्यू वाला प्रश्नमां થશે પણ આમાં નહીં થાય। માની લો કે કોઈ વિદ્યાર્થી છે કે ફિઝિક્સના 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો લખે છે એના એમાં તો કોઈ ઓપ્શન નહીં આવે એટલે એમાં તમારે જવાબ જ અંદર મૂકવાનો કે 200 300 એવી વેલ્યુ પુટ કરવાની એને ન્યુમેરિકલ કહેવાય બીજા શબ્દોમાં। તો માની લો કે 5 માંથી ને 3 પ્રશ્નો ખોટા પડે છે આની હું વાત કરું છું। આમાં તો છે નેગેટિવ માર્કિંગ 20 માર્ક એમસીક્યુ છે એમાં નેગેટિવ માર્કિંગ હશે પણ જે 10 માંથી 5 પ્રશ્ન એ લઈ કાઈમાંથીના 3 પ્રશ્ન ખોટા છે 2 પ્રશ્ન સાચા છે તો જે 3 પ્રશ્ન એ ખોટા છે એનું નેગેટિવ માર્કિંગ થશે નહીં એટલે એના વધારે માર્ક્સ અંદરથી કપાશે નહીં। ઇની સામે માની લો કે 20 એમસીક્યુ માંથી તમારા 3 એમસીક્યુ ખોટા પડ્યા તો એ 3 એમસીક્યુ ના માર્ક તો કટ થયા સાથે સાથે એ 3 નો એક એક માર્ક્સ લે કે કુલ 3 માર્ક્સ તમારા માઇનસ થશે એટલે જે જેડબલ્યુ માં માઇનસ સિસ્ટમ છે પણ માઇનસ સિસ્ટમ આ રીતે નવી પેટર્ન અનુસાર ખ્યાલ આવે છે ને એટલા માટે અહીંયા એક ખાસ વસ્તુ સમજવાની કે તમારે 10 માંથી 5 પ્રશ્ન છે સમજજો ઈ તો ગણવાના એનું કારણ છે કે ખોટા પડે તો માર્ક્સ તો કટ થવાનો જ પણ એમાં માઇનસ થશે નહીં। જ્યારે આમાં ખાસ ધ્યાન રાખવાની કે 20 તમારે અટેમ્પ્ટ કરવાના છે વિશે 20 પ્રશ્ન છે તમારે એટેમ્પ્ટ કરવાના છે એમસીક્યુ માં એમાં ખાસ ધ્યાન એ રાખવાનું કે જો તમે ખોટો પ્રશ્ન લખો તો એનો માઇનસ માર્ક્સ સીલ થશે ખ્યાલ આવે છે કે નહીં એટલે આ પેપર પાછું તમારા માટે સરળ બનાવી દીધું કહેવાય કે તમારે કુલ 90 પ્રશ્નો હશે પેપરમાંથી એમાંથી ને તમારે કેટલા લખવાના તો કે 75 ઈ 75 માં કઈ રીતના હોય તો કે 60 એમસીક્યુ આવશે ટોટલ વાત કરું છું આખા ફિઝિક્સ જેડબલ્યુ ના પેપર એમાં ફિઝિક્સ એ આવી જાય કેમિસ્ટ્રી આવી જાય મેથ્સ એ આવી જાય એમાં કુલ 60 એમસીક્યુ કહેવાય 60 એમસીક્યુ વાળા પ્રશ્ન આ તો ફરજિયાત બાકી કેટલા રહ્યા તો કે 15 ઈ 15 પ્રશ્નો એટલે સેક્શન બી ના દરેક સબ્જેક્ટ નાના 5 આના 5 અને આના 5 ઈ 15 પ્રશ્ન તમે લખશો ઈ 15 માંથી માની લો કે 15 એ 15 તમારા ખોટા પડે કે 15 માંથી 5 ખોટા પડે કે જેટલા ખોટા પડે એના માઇનસ થશે નહીં માઇનસ ફક્ત સેમાંથી થાય કે જેમાં તમારા એમસીક્યુ વાળા પ્રશ્નો જો ખોટો પડ્યો તો એમાં માઇનસ માર્ક્સ નેગેટિવ માર્ક લાગુ પડશે ખ્યાલ આવે છે કે નહીં એટલે આ જે પેટર્ન છે એકદમ સરળ બનાવીને પહેલો તમને ફાયદો શું કરી દીધો તો કે તમે જેડબલ્યુ ની પરીક્ષા આવતે 4 વાર આપી શકો એ 4 ની અત્યારે ડેટ જાહેર થઈ ગઈ છે ફેબ્રુઆરીમાં લેવા છે 23 થી 26 માર્ચ માં જે લેવા છે 15 થી 18 ની વચ્ચે અને એપ્રિલ માં લેવા છે 27 થી 30 ની વચ્ચે મે માં છેલ્લો જે તબક્કો છે પરીક્ષા 24 થી 28 ની વચ્ચે લેવા છે અને આનું કે છે જૂન માં તમારું રિઝલ્ટ આવે બરાબર બળે છે કે આમ જોવા જઈએ તો એવું ય બનશે કે ફેબ્રુઆરી નું રિઝલ્ટ છે એ માર્ચ માં જ્યારે પરીક્ષા લેવા છે તો એની વચ્ચેના ગાળામાં જ ફેબ્રુઆરી નું રિઝલ્ટ આવી જાય એટલે એવું બને માની લો કે કોઈ વિદ્યાર્થીને આયા સારા ટકા આવી ગયા અને એવું એને લાગતું હોય કે હવે મને એડમિશન મળી જશે તો એ આ ત્રણે ત્રણ પરીક્ષા ન આપે કોઈ ચાલ કોઈ વિદ્યાર્થી એવું છે કે બે વાર પરીક્ષા આવી બે તબક્કા ફેબ્રુઆરી ની આવી માર્ચ ની આવી એમાં એને ખબર છે કે મારા માર્ચ ના પેપર સારા ગયા છે એનું રિઝલ્ટ આવી ગયું એને ખબર પડી ગઈ કે મારા સારા ટકા આવ્યા છે અને આ બે ન આપ્યું કોઈ ચાલ ભલે તમે પહેલી વાર ફોર્મ ભરતી વખતે 4-4 ટીક કરો તો એ વખતે તમારે 2600 રૂપિયા ભરવાના જ ફરજિયાત પણ તમે જે જે તબક્કાની પરીક્ષા નથી આપતા એના તમને રિફંડ પૈસા ખાતામાં છે જમા થઈ ગયું ખ્યાલ આવે છે એટલા માટે આ એક સરળ થઈ ગયું આ ફીનું સ્ટ્રક્ચરની આપણે વાત કરી પેપર પેટર્ન આપણે વસ્તુ સમજાઈ કે કુલ 90 પ્રશ્નોમાંથી 75 પ્રશ્ન એના કુલ માર્ક્સ કેટલા તો કે 300 300 માંથી જે આવે એનું તમારું મેરિટ બને અને ગયા વર્ષનું જે આપણે મેરિટ પણ લખેલ છે જો 2020 નું જે મેરિટ છે જે ડબલ્યુ એ જનરલ માટે હતું 90.37 પીઆર ઈડબલ્યુએસ ઇકોનોમિકલ વીકર સેક્શન જે હમણાં જે ઈડબલ્યુએસ ના સર્ટિફિકેટ ડિગ્રે તો ઈડબલ્યુએસ વાળાનું હતું 70.24 ઓબીસી માં જે આવે છે એસસી બીસી એનું જે હતું 72.28 એસસી વાળાનું હતું 39.06 અને એસટી નું હતું 50.17
प्रिपरेशन छे करवानी छे। आखी चर्चा जे छे ई आखी पेपर पैटर्न पण समझावे छे, साथे साथे हवेनी के परीक्षा कई रीते लेवाशे हुं आपणे आखी वस्तु समझावे। जे फॉर्म भरवानी छेल्ली डेट छे 16 जून 2021 અને જે આ પરીક્ષા ફી ભરવાની હોય છે એની છેલ્લી તારીખ છે 17 જૂન 2021। આખી પરીક્ષા છે એ કમ્પ્યુટરાઇઝ હશે કે જેમાં તમને કોઈ બુકલેટ પેલા આપતા હશે, ઓફલાઈન પરીક્ષા તમે જે પેપર આપો છો ને બોર્ડ નું એ રીતના નહીં, તમારા જે પ્રશ્ન છે તમારી કમ્પ્યુટર સ્ક્રીન ઉપર જ સામે આવશે। એમાં તમારે માઉસ ની મદદ થી ઓપ્શન હોય એ બી સી ડી તો એમાં માઉસ ની મદદ થી તમારે ટિક કરવાનું હતું। ख्याल आए कि आखी पेटर्न से आप समझा अत्यारे खास वस्तु है कि